જૂનાગઢના ભેસાણ ગામના સ્મશાન ગૃહના લાકડા આવારા તત્વો દ્વારા વારંવાર સળગાવી નાખતા તેમજ વારંવાર ચોરીના બનાવો પણ વધ્યા છે. રાત્રિના ખેડૂતો પાણી વારી ઘરે આવે ત્યારે પછી રાત્રિના પાણીની મોટર, સ્ટ્રીટ લાઇટ, ટાવરની લાઇટ તોડી પાડવી, વાયર તેમજ અન્ય ખેતીવાડીના ઓજારની ચોરી થતી હોય જેની અનેકવાર ભેસાણ પોલીસ સ્ટેશનમાં અરજીઓ અને ફરિયાદ કરેલી હોવા છતાં હજુ સુધી કોઈ ગુનેગારોની તપાસ કરવામાં આવી નથી, કોઈની ધરપકડ કરવામાં આવી નથી. ખેડૂત આગેવાન તેમજ ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું અને એસપી તેમજ ગૃહમંત્રીને લેખિત જાણ કરવામાં આવી છે. અમે ભેસાણ ગામના રહીશો રમેશભાઈ રામજીભાઈ વઘાસિયા. એક સામાજિક નાગરિક તરીકે એવી રજૂઆત આજે હતી કે ભેસાણ સ્મશાન ગૃહ જે એક મેઇન સ્મશાન ગૃહ છે એમાં દર વખતે આ લગભગ આ ત્રીજી વાર લાકડા કોઈક અસામાજિક તત્વો દ્વારા બારી નાખવામાં આવ્યા છે. એ મુદ્દે આજે આવેદનપત્ર દેવા આવ્યા હતા. આની પહેલાં 1.5 મહિના પહેલાં લોકડા મેળ્યા હતા ત્યારે 5-7 લાખનું નુકસાન હતું. ગઈકાલે 1 તારીખે લાકડા સળગાવ્યા એમાં 1-2 લાખનું નુકસાન છે. એની પહેલાં 3 વર્ષ પહેલાં લાકડા સળગાવ્યા ત્યારે 5-8 લાખનું નુકસાન છે. તો આજની તકે મીડિયાના માધ્યમથી એવી રજૂઆત છે કે વારે વારે આવા અવારા તત્વો સમાજને નુકસાન પહોંચાડે છે. તો મામલતદારશ્રીને પોલીસ સ્ટેશનને એવી રજૂઆત છે કે આવા અવારા લોકોને પકડી અને યોગ્ય સજા થાય એવી અમારી આજની તકે માગણી હતી અને માગણી અમે કરી છે, આવેદનપત્ર આપ્યું છે. અને જો આ બાબતે કંઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ભેસાણ બંધનું એલર્ટ પણ આપવામાં આવશે, એની પણ એક જરૂરી ગંભીર નોંધ લેવી. આવા બનાવો 3 વખત બનેલા હોય ત્યારે ખેડૂતો અને આગેવાનોનું કહેવું છે કે સ્થાનિક પોલીસ દ્વારા આજ દિવસ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લીધે આવારા તત્વોને ગુનાહિત પ્રવૃત્તિ માટે પ્રોત્સાહન મળી રહે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવા આવારા તત્વો સામે તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા આગેવાનો અને ખેડૂતો દ્વારા તંત્રને જણાવ્યું છે કે જો ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભેસાણ બંધ પાડવા પણ ચીમકી ઉચ્ચારી સાથે વિનંતી પણ કરવામાં આવી હતી. આજરોજ અમે ભેસાણ ગામના અને આસપાસના ગામના ખેડૂતો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. આ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવેલ કારણ કે છેલ્લા 1.5 મહિના થયા ભેસાણ તાલુકા અને આજુબાજુના ગામના સીમ વિસ્તારમાં ખૂબ સીમ ચોરી થઈ રહી છે. જે ખેતરો છે ત્યાંથી ખેડૂતોની મોટરો છે, સ્ટાર્ટર છે, કેબલ છે અને ખેતીના ઓજારો છે, આવી વસ્તુઓની અવારનવાર ચોરી થાય છે અને આવી ઘણી ઘટનાઓ બનેલ છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશને અરજી પણ કરેલી અને ખેડૂતો દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે. પણ આજ દિવસ સુધી ખેડૂતોના મુદ્દે કે કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં નથી આવેલ કે એક પણ આરોપીને અત્યાર સુધીમાં પકડવામાં આવેલ નથી. એટલે એ બાબતે અમે આજરોજ મામલતદાર શ્રી ભેસાણને આવેદનપત્ર આપી અને આ વિષય ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને ગુનેગારોને સજા થાય એટલા માટેની અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે.